हेलो दोस्तों, स्वागत है मिस्टर गुजराती यूट्यूब चैनल में। तो मित्रों તમે અહીંયા જોઈ શકો છો એક ગહેરો ઢાળ આ છે, બરાબર। એક ગહેરો ઢાળ આપેલો છે અને વચ્ચે જે છે ખાડા ખૈયા છે। તો મિત્રો અમે વિચાર્યું કે આની ઉપર જે છે કાચની બોટલો, જે કાચની બોટલ છે, એક પ્લાસ્ટિકની બોટલ જે છે એ રગડાઈએ, શું થાય છે આપણે એનો વ્યૂઝ આપણે જોવા મળશે। તો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો આવા જ વિડીયો દેખવા માટે, અને તમે કમેન્ટ કરો કે તમે કયા વિડીયો જે છે જોવા માગો છો, તો અમે એ વિડીયો લાવવાની કોશિશ કરીશું। તો આપણે શરૂ કરીએ। આ વિડીયો તમારા મનોરંજન માટે છે, તેથી તમારે ઘરે પ્રયાસ કરવાની જરૂર નથી। તો મિત્રો આપણે રગડાવવા માટે આપણે બોટલ એક જે છે મળી છે। તો એ આ એક બોટલ છે જે પ્લાસ્ટિકની બોટલ છે, જે આપણે પાણી પીતા હોઈએ છીએ। બીજી એક છે આ કાચની એક નાની બોટલ, બરાબર। એનાથી મોટી થોડી જે છે એ પણ ગોળ નથી, પણ થોડોક એનો જે ઈંડાકાર છે, બરાબર। અને બીજી એક મોટી છે જે ગોળ છે। તો બસ આને જે છે આપણે આ ઢાળ જે છે તમે દેખાય છે ત્યાં રગડાવવાના છીએ। તો શું થાય છે આપણે જોઈએ। તો મિત્રો આપણે પેલી પ્લાસ્ટિકની બોટલ રગડાઈએ, જે તમે દેખાવામાં આકારમાં જુઓ તમે ચોરસ છે। તો શું ત્યાં પહોંચી શકશે આ બોટલ? તો આપણે तो मित्रों હવે બીજી બોટલ જે છે એકદમ ગોળ છે, તમે જોઈ શકો છો આકારમાં। હવે આને રગડાઈએ। હવે મિત્રો આની વારે આ એકદમ ઈંડાકાર છે, તમે જોઈ શકો છો એનો આકાર। તો હવે આને રગડો। तो मित्रों आ बोटल આપણે રગડાઈ હતી, તો તેમાં જો આગળનું જે બૂચ હતું જે મોટું એ તૂટી ગયું છે। તો આપણે બીજી જે છે આપણે રગડાઈએ, કાચની છે, જેમની તમને રાહ હતી કે ક્યારે રગડાવો છો। તો મિત્રો હવે રગડાઈએ। એક, બે, ત્રણ। આપણે ચાર બોટલને અલગ અલગ રીતે આપણે જે છે રગડાવી હતી। હવે ચાર બોટલને ભેગી આપણે રગડાવીએ તો શું થાય છે? તો અહીંયા જો ચાર જે છે એક પથ્થરની મદદથી રોકી રાખી છે ઢાળની। તો હવે એને હટાવીએ। એક, બે, ત્રણ। तो मित्रों एक लाजवाब जैसे सीन आवे छे, આપણે જોઈએ નીચે જઈને।
તો મિત્રો અહીંયા જે મોટી બોટલ હતી એના જે છે કટકા થઈ ગયા છે આવી રીતે જો નીચે આવતા આવતા તૂટી ગઈ છે ને બીજી જે બોટલ હતું એ મજબૂત છે, એનું કોઈ અસર થઈ નથી. તો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ કાચ જે છે અમે ફેંકી દઈશું બીજે છે, કોઈને નુકસાન ના થાય એવી રીતે. તો મળીએ બીજા વિડીયોમાં આવા જ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.